તો હવે વાત કરીએ તો સાબરકાંઠાની. સાબરકાંઠા જિલ્લાના પ્રાંતિજ નેશનલ હાઈવે 8 ઉપર હાલ મોતની સવારીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, અને જેની જવાબદારી છે તે તંત્ર દેખ તમાશા ફિલ્મે જેવું જોઈને બેઠું હોય તેવું લાગી રહ્યું છે. પ્રાંતિજ નેશનલ હાઈવે 8 ટોલનાકા પાસેથી હાલ મોતની સવારીઓનો નજારો જોવા મળી રહ્યો છે, તો જેની જવાબદારી છે તે જિલ્લા ટ્રાફિક પોલીસ જાણે હાજર હોવા છતાં ચલતા હે ઓતા હે જેવી સ્થિતિ પેદા થઈ છે. ત્યારે હાલ તો તહેવારને એક દિવસ બાકી હોય, પ્રાંતિજ ટોલનાકા પાછળ મોતની સવારીના દ્રશ્યો જોવા મળી રહ્યા છે. તો ખુદ સાબરકાંઠા જિલ્લા ટ્રાફિક પોલીસના નાકા આગળથી જ મોતની સવારીઓ રાજસ્થાન પાસિંગની જીપો અંદર તથા જીપની સત ઉપર મુસાફરોના ઘેટા બકરાની જેમ લઈ જતી હોવા છતાં જિલ્લા ટ્રાફિક પોલીસ દ્વારા કેમેરા ચાલુ હોવાથી માત્ર કેમેરાની લાજ રાખવા જીપ ચાલકને રોકીને માત્ર નજીવી દંડ આપી જતી કરી હતી, અને જીપની અંદર ઉપર બેઠેલા મુસાફરોને નીચે ઉતારવાની કે અન્ય વાહનમાં જવાનું કે કોઈપણ જાતની ત્રસ્તી કે મુસાફરોની ચિંતા કર્યા વગર જીપ ચાલકને આગળ જતો કર્યો હતો. ત્યારે સવાલ એ છે કે જો અકસ્માત સર્જાય અને મોટી જાનહાનિ થાય તો જવાબદારી કોની? ત્યારે હાલ તો રોજિંદા લાઇનની ગાડીઓ હોવાથી કેમેરાની લાજ રાખવા જિલ્લા ટ્રાફિક પોલીસ નજીવો દંડ ફટકારી જીપને જવા દીધી હતી, પણ જીપની સત ઉપર બેઠેલા મુસાફરોને નીચે ઉતારવા કે મોતની સવારી કરી રહેલા મુસાફરોને માનવતાની દ્રષ્ટિએ પણ શિખામણ પણ આપી ન હતી. તો પ્રશ્ન એ થાય છે કે જો કોઈ પ્રાઇવેટ કાર ચાલક 5 થી 6 ને બેસાડીને જાય તો પણ ટ્રાફિક પોલીસ અવનવા નિયમો બતાવી પરેશાન કરતા હોય છે, તો અહીં તો જીપની અંદર બહાર જીપની સત ઉપર 1 નહીં 2 નહીં 15થી પણ વધારે મુસાફરોને મોતની સવારી જોઈ શકાય છે. ત્યારે ટ્રાફિક પોલીસ હાલ તો માત્ર કેમેરાની લાજ રાખવા નજીવી પાવતી ફાડી મોતની સવારી જીપને લીલી ઝંડી આપતી નજરે પડે છે. મિતેશ શાહ સાથે સંજય રાવલ, ZSTV પ્રાંતિજ.